नमस्ते विद्यार्थी मित्रों, नॉर्थ गुजरात एजुकेशन सोसाइटी मुंबई संचालित अरविंद जीवाभाई प्राथमिक शाला द्वारा आयोजित ऑनलाइन शिक्षणमां आप सर्वेनुं हार्दिक स्वागत छे। आजे आपणे शीखीशुं धोरण 4 विषय आसपास पाठ 21 जगत मारा घरमां एनो स्वाध्याय। प्रश्न नंबर 1, नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने लखो। नंबर 1, ममता ने टीवी में कयो कार्यक्रम जोवो वधु गमे छे? क्रिकेट मैच, कार्टून, फूटबॉल मैच के गीत संगीत? जवाब छे ब, कार्टून। 2, ममता ना घर में सानो झगड़ो थयो हतो? भोजन नी पसंदगी बाबते, कपड़ा पहेरवा बाबते, टीवी कार्यक्रम जोवा बाबते के स्नान वहेला करी लेवा बाबते? साचो जवाब छे क, टीवी कार्यक्रम जोवा बाबते। नंबर 3, सांज पड़ी छता संदीप संजय ने घरे जवानी उतावळ केम न हती? रमत में मजा पड़ी हती, सांजे मित्रना घरे जमवानुं हतुं, आजे तेमना घरे कोई न हतुं के तेओ छोकराओ होवाथी कोई लड़तुं न हतुं? साचो जवाब छे ड, तेओ छोकराओ होवाथी कोई लड़तुं न हतुं। प्रतिभाने कयो नियम बराबर लागतो नथी? शिक्षण मेळववानो, रमत रमवानो नियम, छोकरा छोकरीओ माटे अलग नियम के શાળાનો અલગ નિયમ? જવાબ છે ક, છોકરા છોકરીઓ માટે અલગ નિયમ। નંબર 5, મીનાકાકી સાથે બાળકોએ સાના પર સવારી કરી? ઘોડા પર, ઊંટ પર, ચકરડી પર કે ચકડોળ પર? જવાબ છે ડ, ચકડોળ પર। નંબર 6, દરિયા કિનારે બાળકો સામાં રમ્યા? રેતી અને મેદાનમાં, રેતી અને પાણીમાં, પાણી અને મેદાનમાં કે રેતી અને માટીમાં? જવાબ છે ક, રેતી અને પાણીમાં। નંબર 7, અક્ષયના દાદીમાં અક્ષયને કોના ઘરે કોઈ વસ્તુ ખાવાની કે પીવાની ના કહે છે? અનિલના, પિન્ટુના, કરસનના કે રીતુના? જવાબ છે અ, અનિલના ઘરે। નંબર 8, કરસનના મોટા કાકા તેમના કુટુંબમાં કયું કામ સંભાળે છે? ખેતી અને પાણીનું, પાણી અને પૈસાનું, ખેતી અને પૈસાનું કે ખેતી અને ટ્રેક્ટરનું? સાચો જવાબ છે ક, ખેતી અને પૈસાનું। નંબર 9, રીતુ કોનાથી ડરીને મીનાના ઘરે જવાની ના પાડે છે? મીનાના મામાથી, મીનાના પપ્પાથી, મીનાના દાદાથી કે મીનાના કાકાથી? સાચો જવાબ છે ડ, મીનાના કાકાથી। નંબર 10, મમતાના કુટુંબે ઈચ્છા ન હોવા છતાં કયો કાર્યક્રમ જોયો? ધારાવાહિક, કાર્ટૂન, ફૂટબોલ મેચ કે ગીત સંગીત? સાચો જવાબ છે ફૂટબોલ મેચ। પ્રતિભા સાંજે 7 વાગે ઘરે જવાની કેમ ઉતાવળ હતી? તેણે જમવાનું બનાવવાનું હતું, ઘરે જઈને સમાચાર આપવાના હતા, છોકરીને સાંજે 7 વાગે ઘરે આવવાનો નિયમ હતો કે તેને ગૃહ કાર્ય કરવાનું હતું? સાચો જવાબ છે ક, છોકરીને સાંજે 7 વાગે ઘરે આવવાનો નિયમ હતો। નંબર 12, મીના કાકીએ કુલ્ફીવાળાની ભૂલ હોવા છતાં પૈસા ચૂકવ્યા? આ બાબતે બાળકો મીના કાકી પાસેથી કયો ગુણ શીખ્યા? કરકસરનો, શિસ્તનો, સમજદારીનો કે ઈમાનદારીનો? જવાબ છે ડ, ઈમાનદારીનો। પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ કે અંકો વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો। 1, મમતાનો ભાઈ ટીવીમાં ખાલી જગ્યા જોવા માંગે છે? જવાબ છે ક્રિકેટ મેચ। 2, ખાલી જગ્યાને છોકરા છોકરીઓના અલગ નિયમો ગમતા નથી? જવાબ છે પ્રતિભાને। નંબર 3, મીના કાકી અને બાળકો ખાલી જગ્યા ફરવા ગયા? જવાબ છે દરિયા કિનારે। નંબર 4, દરિયા કિનારે બાળકોએ ખાલી જગ્યા લીધા? જવાબ છે ફુગ્ગાઓ।
5. મીના કાકી અને બાળકો દરિયા કિનારે ગયા હતા ત્યાં ખાલી જગ્યા વેચનારે પૈસા ગણવામાં ભૂલ કરી. જવાબ છે ગુલ્ફી કે બરફ ગોળા વેચનારે. નંબર 6. અક્ષયના દાદીમાં ખાલી જગ્યાના ખૂબ જ આગ્રહી છે. જવાબ છે સ્વચ્છતાના. નંબર 7. અનિલના ઘરની નજીક મોટા મેદાનમાં ખાલી જગ્યાની મેચ હતી. જવાબ છે વોલીબોલની. નંબર 8. કરસન ખેતીથી કંઈક અલગ કરવા માટે તે ખાલી જગ્યા ખરીદવાનો વિચાર કરે છે. જવાબ છે અનાજ દળવાની ઘંટી. નંબર 9. મીના અને રીતુ ખાલી જગ્યાની રમત રમીને ઘર તરફ ગયા. જવાબ છે લંગડી. પ્રશ્ન નંબર 3. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનોની સામે સાચાની અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો. નંબર 1. મમતાના ઘરમાં સ્વચ્છતાની બાબતે ઝઘડો થયો. આ વિધાન ખોટું છે. મમતાના ઘરમાં ટીવીમાં કાર્યક્રમ જોવાની બાબતે ઝઘડો થયો હતો. 2. મમતાની મમ્મીને સમાચાર જોવાનું ખૂબ ગમે છે. આ વિધાન સાચું છે. નંબર 3. પ્રતિભા રાત્રે મોડે સુધી રમીને તેના ઘરે જાય છે. આ વિધાન ખોટું છે. પ્રતિભા સાંજે 7 વાગે તેના ઘરે પહોંચી જાય છે. નંબર 4. સંજય અને સંદીપ છોકરાઓ હોવાથી તેમની ઘરમાંથી વધારે પડતી સ્વતંત્રતા મળેલી છે. આ વિધાન સાચું છે. નંબર 5. મીના કાકી સાથે બાળકો મેળામાં ગયા હતા. આ વિધાન ખોટું છે. મીના કાકી સાથે બાળકો દરિયા કિનારે ગયા હતા. નંબર 6. દરિયા કિનારે બાળકોએ ભેળપૂરી ખાધી. આ વિધાન સાચું છે. ગુલ્ફી વેચનારે 2 ગુલ્ફીના પૈસા વધુ ગણ્યા. આ વિધાન ખોટું છે. એને 2 ગુલ્ફીના પૈસા ઓછા ગણ્યા હતા, એટલે કે 7 ગુલ્ફીને બદલે 5 ગુલ્ફીના જ પૈસા લીધા હતા. નંબર 8. અક્ષયના દાદીએ અક્ષયને અનિલના ઘરે કોઈ વસ્તુ ખાવાની કે પીવાની ના પાડી હતી. આ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 4. બંધ બેસતા જોડકા રચો. વિભાગ અને વિભાગ બંને સાથે જોડવાનો છે. વિભાગોમાં છે મમતા, અક્ષય, કરસન અને રીતુ. જ્યારે વિભાગ બમાં છે તેના કાકા કુટુંબના તમામ નિર્ણયો લે છે. તેણીને મીનાના કાકાથી ખૂબ જ ડર લાગે છે. તેના દાદીમાં સ્વચ્છતાના આગ્રહી છે. તેના મામાથી ઘરના બધા જ ડરે છે કે તેના પિતાજીને ફૂટબોલ મેચ જોવી ગમે છે. હવે આપણે મમતાને ઈ સાથે જોડીશું. તેના પિતાજીને ફૂટબોલ મેચ જોવી ગમે છે. જ્યારે અક્ષયને ક સાથે જોડીશું. તેના દાદીમાં સ્વચ્છતાના આગ્રહી છે. કરસનને અ સાથે જોડીશું. તેના કાકાના કુટુંબના તમામ નિર્ણયો લે છે. અને રીતુને બ સાથે જોડીશું. તેણીને મીનાના કાકાથી ખૂબ જ ડર લાગે છે. પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. મમતાની નાની બહેનને ટીવીનો કયો કાર્યક્રમ જોવો ગમે છે? જવાબ, મમતાની નાની બહેનને ટીવીમાં મનપસંદ ગીતોનો કાર્યક્રમ ગમે છે. નંબર 2. સંજય અને સંદીપ ઘરે મોડા જાય તો પણ તેમને કેમ ડર નથી? જવાબ, સંજય અને સંદીપ ઘરે મોડા જાય તો પણ તેમને કોઈ લડતું નથી, તેથી તેમને ઘરે મોડા જવાનો ડર નથી. નંબર 3. પ્રતિભાને કયા નિયમ પ્રત્યે અસંતોષની લાગણી છે? જવાબ, પ્રતિભાને પોતાના માટે અલગ નિયમ અને ભાઈઓ માટે અલગ નિયમ, એટલે કે છોકરાઓ અને છોકરીઓ માટે અલગ નિયમ બાબતે અસંતોષની લાગણી છે. નંબર 4. પ્રતિભા કયા નિયમનું પાલન કરતી જોવા મળે છે? જવાબ, પ્રતિભા સાંજે 7 વાગે ત્યારે ઘરે પહોંચી જવાના નિયમનું પાલન કરતી જોવા મળે છે. નંબર 5. મીના કાકી સાથે કોણ કોણ દરિયા કિનારે ગયા? જવાબ, મીના કાકી સાથે પિન્ટુ, પિન્કી અને તેમના મિત્રો દરિયા કિનારે ગયા. નંબર 6. બાળકોએ દરિયા કિનારે શું શું કર્યું? જવાબ, બાળકોએ દરિયા કિનારે રેતી અને પાણીમાં રમ્યા. બાળકોએ ચકડોળમાં સવારી કરી, ભેળપૂરી ગાદી, ફુગ્ગાઓ લીધા અને બરફના ગોળા એટલે કે ગુલ્ફીની મજા
માણી. મીના કાકીની કઈ બાબત બાળકો હંમેશા યાદ રાખશે? ગુલ્ફી વેચનારે ભૂલથી 7 ગુલ્ફીની બદલે 5 ગુલ્ફીના પૈસા ગણ્યા, પરંતુ મીના કાકીએ ગુલ્ફી વેચનારને 7 ગુલ્ફીના પૈસા ચૂકવ્યા. મીના કાકીની આ બાબત બાળકો હંમેશા યાદ રાખશે. અક્ષયના દાદીમા વિશે 5 વાક્યો લખો. જવાબ: અક્ષયના દાદીમા અક્ષયને ખૂબ જ વહાલ કરે છે. તે સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી છે. દાદીને અક્ષયનો મિત્ર અનિલ પસંદ છે, પરંતુ અનિલના ઘરે વારંવાર કોઈની કોઈ બીમાર રહેતું હોવાથી તે અક્ષયને અનિલના ઘરની કોઈ વસ્તુ ખાવા કે પીવા માટે મનાઈ કરે છે. તે માને છે કે સ્વચ્છતાનો અભાવ બીમારીનું મૂળ કારણ છે. નંબર 9, કરસનને ખેતી સિવાય શું અલગ કરવાની ઈચ્છા છે? જવાબ: કરસનના ગામમાં અનાજ દળવાની ઘંટી નથી, તેથી તેને ગામમાં અનાજ દળવાની ઘંટી નાખવાની ઈચ્છા છે. નંબર 10, રીતુ મીનાના ઘરે જતા કેમ ડરે છે? જવાબ: રીતુને મીનાના કાકાથી ખૂબ જ ડર લાગે છે. તે રીતુનો હાથ પકડે છે તે બાબત રીતુને ગમતી નથી, આથી રીતુ મીનાના ઘરે જતા ડરે છે. 11, પાઠના આધારે નીચેના શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખો. જેમ કે બહેનપણી એટલે સખી, લડવું એટલે ઝઘડવું, પૈસા લેવા એટલે રૂપિયા લેવા, પિતાજી એટલે પપ્પા, સિરિયલ એટલે ધારાવાહિક, પસંદ નથી એટલે કે ગમતું નથી, અને બનાવ એટલે ઘટના. આભાર વિદ્યાર્થી મિત્રો.